પાટણ જિલ્લા સહિત શહેરમાં ગેરકાયદેસર હથિયારના ગુનાઓ પકડી પાડવા પાટણ એસઓજી પોલીસ દ્વારા એક્શન પ્લાન બનાવી એસઓજીની ટીમ પાટણ જિલ્લાના શંખેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ખાનગી રાહે બાદ માહિતી મળતા શંખેશ્વર તાલુકાના મુજપુર ગામ તરફથી એક મોટરસાયકલ ઉપર બે ઈસમો લાવી રહ્યા છે, જ્યારે મુજપુરથી ટુવડ જતા કુવારત ચાર રસ્તા એપ્રોચ રોડ ઉપર એસઓજી પોલીસ વોચ દરમિયાન મુજપુર ગામ તરફથી મોટરસાયકલ ઉપર સવાર બે સમોને અટકાયત કરી તપાસ કરતા તેઓની પાસે પરમિટ વગરની ગેરકાયદેસર દેશી બનાવટની ત્રણ પિસ્તોલો સાથે બે ઈસમોને પકડી પાડી પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના પોલીસ સ્ટેશન ખાતે આ વિશ્વમાં વિરુદ્ધ આમર્સ એક મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જ્યારે આ અંગે આજરોજ ગુનામાં પકડાયેલા આરોપીઓના અનુસંધાનમાં પાટણ જિલ્લા એસપી કચેરી ખાતે એલસીબી ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જ્યારે આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પાટણ જિલ્લા ડીવાયએસપી દ્વારા શંખેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દેશી બનાવટની એક પિસ્તોલ તેમજ બે તમંચા સાથે બે ઈસમોની માહિતી પૂરી પાડતા જણાવ્યું હતું કે ગેરકાયદેસર હથિયાર લાવી રહેલ અને દેશી બનાવટની પિસ્તોલ નંગ એક કિંમત રૂપિયા 45,000 તેમજ દેશી બનાવટના તમંચા નંગ બે કિંમત રૂપિયા 30,000 અને હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ નંબર GJ24Q 4775 કિંમત રૂપિયા 40,000 મળી કુલ કિંમત રૂપિયા 1,15,000ની મદ્દા સાથે ભરવાડ રોગનાથભાઈ ઉર્ફે પોટિયો રહેવાસી મુજપુર તેમજ ભરવાડ રાજુભાઈ ગોવિંદભાઈ રહેવાસી બેચરાજી આ બંને આરોપીઓને પાટણ એસઓજી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાટણ જિલ્લા પોલીસ વડા શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબે જિલ્લા વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો માદક દ્રવ્યો વગેરેનું જે ગેરકાયદેસર પ્રવૃત્તિ અનુસંધાને કાયદેસર કરવાની સ્પષ્ટ સૂચના એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉનાગર સાહેબને આપેલ. આ અનુસંધાને પીઆઈ શ્રી ઉનાગર સાહેબ તેમજ તેમના પીએસઆઈ શ્રી વીઆર ચૌધરી સાહેબ તથા તેમની ટીમ ગઈકાલે શંખેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમને તેમના જે એએસઆઈ છે અસલ બહારથી તેમને પાક્કી બાતમી હકીકત મળેલ કે એક મોટરસાયકલ ઉપર બે ઈસમો કેટલાક ગેરકાયદેસર હથિયારો લઈ અને જવાના છે. એ અનુસંધાને એમને ત્યાં વોચ ગોઠવેલી અને આ વોચ દરમિયાન બે ઈસમો નામે ભરવાડ રોગનાથભાઈ ઉર્ફે ભોટિયો રહે મુજપુર તથા ભરવાડ રાજુભાઈ ગોવિંદભાઈ રહે બેચર તાલુકો બેચરાજી મળી આવતા, જેની અંગજડતી તપાસ કરતા રોગનાથભાઈ પાસેથી એક દેશી બનાવટની પિસ્તોલ તથા તમંચો મળી આવેલ તથા ભરવાડ રાજુભાઈ પાસેથી એક તમંચો મળી આવેલ. આ તમામ મુદ્દામાલ છે એ કબજે કરી અને શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ છે, જેની તપાસ હાલમાં પીઆઈસી શંખેશ્વર પોલીસ સ્ટેશનના કરી રહેલ છે. આમાં જે બંને આરોપી પકડાયેલા છે એ બંને આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે ખૂન લૂંટ, અને આ તપાસમાં હાલમાં ત્રણ આરોપીના નામ ખુલેલ છે જેનો પણ ગુનાહિત ઇતિહાસ છે અને તેમની બહુ જલ્દી ધરપકડ કરવામાં આવશે.